થતો પાછી યાદ વઈ જાય છે આ તો કોકને કહું છું કીધું હોય તો કોક મજા બેટા તો ભરે જ ને ક્યારનો એને જોતા વાંચી પણ વાહે ખાય આઈ માકો તમને બચકું ભલે નહીં આવો જાવું માર લે તમને જાવું માર લે ઓને ઉભા રાખ ઓને પૂછ્યું હલવાડ્યું શીંગડા બોલો આ ઉભા રીશે તો જ રીશે હા કુતરા ને એમ પે કરાવી દીધું આઈ હા ગમે ઈ હોય હલવાઈ ગયું પછી શું થાય બફતી હોય ઘરનું હોય હલવાઈ ગયા આનકોર સાઈ આવા સાઈ ધીરો કેવો પાગે કૂતરા વાહે થાય ડૂબાકી અમને એવું હતું ના શીંગડું હાંકડું નદીમાં કેમ હલવાનું હોય છે હવે હા મોલા ને ઘઉં માં વયા જાય ઉભારી ગયો હા એ તું પણ એમ રેવા દીધ ને જો હંદાય ભાઈ ગયા ખાવા નહીં જડે ઉપાડવાનો હોય પાછી કેડી હોત તો એમ નીકળી ગયો